हेलो स्टूडेंट, मैन्युफैक्चरिंग इंजीनियरिंग क्वेश्चन बधा चैप्टर ने क्वेश्चन आंसर्स नो सॉल्यूशन आपणे जोई गया छे। हवे 16 तारीखे तमारी एग्जाम छे। एग्जाम में तमारे प्रिपरेशन कई रीते करवी? घणा स्टूडेंट्स एवा हशे के जेणे आजे छेल्ला 5 दिवस छे, 5 दिवस में ज मेन्युफेक्चरिंग एंजीनियरिंग वन की तैयारी करवा मांगता हशे। तो ए दरमियान तमारे चैप्टर माथी वाँचवू, कया चैप्टर माथी ना वाँचवू, स्कोर करवा माटे शू करवू ने फक्त पास थवा माटे केटला चैप्टर करवा तेनु गाइडन्स हूँ तमने आजना लेक्चर में आपवानी छूँ। तमे अहींया जे चैप्टर्स छे मेन्युफेक्चरिंग एंजीनियरिंग चैप्टर्स तमे जोई शको छो ने कया चैप्टर माथी केटला मार्क्स नु थई शके छे जीटीयू में ते तमे अहींया जोई शको छो। आ जे कॉपी छे ए जीटीयू नो सिलेबस छे, ए जीटीयू ना सिलेबस नी ज कॉपी छे। आ कोई पण मारी रीते बनावेली कॉपी नथी। तो तमे जोई शको छो के चैप्टर नंबर 1 छे अने चैप्टर नंबर 2 छे ए टोटल थईने 25 मार्क्स नुं छे। हवे आ वखते तमने ख्याल छे के जीटीयू मां क्वेश्चन पेपर छे ए क्वेश्चन पेपर नुं वेटेज छे ए वेटेज पण घटी गयुं छे, एटले के 56 मार्क्स नुं करी देवामां आव्युं छे। अने जे तमारा पासिंग मार्क्स छे ए पासिंग मार्क्स पण तमारा 18 करी देवामां आव्या छे। तो जीटीयूमां 18 मार्क्स लावा એ ખૂબ જ સરળ છે। કઈ રીતે? તો મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1 માં એમએ 1 માં જો તમારે ફક્ત પાસ થવું છે તો એની માટે તમે ફક્ત ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2 બી તમે રીડ કરશો અને એમાં બી આખા ચેપ્ટર તમારે નથી કરવાના। પણ મેં જે ક્વેશ્ચન બેંકની લેક્ચર સિરીઝ મૂકી છે ક્વેશ્ચન આન્સર્સની, એ લેક્ચર સિરીઝ બી તમે જોશો તો આરામથી તમે મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ 1માં આરામથી પાસ થઈ શકશો। હવે એવા સ્ટુડન્ટ્સ છે કે જેને સ્કોર કરવો છે, તો એવા સ્ટુડન્ટે આજે 5-5 જે ચેપ્ટર્સ છે એ 5-5 ચેપ્ટરના જે બી સોલ્યુશન્સ મેં મૂકેલા છે એ બધા જ સોલ્યુશન તમારે પ્રિપેર કરી દેવાના। જે સ્ટુડન્ટ્સને સ્કોર કરવાનો છે એ તો પહેલેથી જ વાંચતા આવ્યા હશે અને એમણે પ્રિપેરેશન પણ સારી રીતે કરી જ હશે। હવે એવા સ્ટુડન્ટ હોય કે જેને મિડલ રેન્જમાં પાસ થવું છે, તો એવા સ્ટુડન્ટ ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 3 એ કરશે તો બી એમને જે પેપર છે એ પેપરમાંથી એટલીસ્ટ 45 માર્ક્સનું તો આવડશે જ। અને 56 માર્ક્સમાંથી 45 લાવવા એટલે તમારા ગ્રેડ્સ છે એ આરામથી બી કે એ ગ્રેડ તમે અચીવ કરી શકશો, બરાબર? હવે તમે અહીંયા એવું જોઈ શકો છો કે અહીંયા ચેપ્ટર નંબર 4 છે, તમારી બુકમાં ચેપ્ટર નંબર 4 ડાયરેક્ટલી આપી દીધું છે મેટલ જોઈનિંગ પ્રોસેસ। તો આ જે નોન મેટલ મોલ્ડિંગ પ્રોસેસ છે આ કાસ્ટિંગમાં પાછળના પોર્શનમાં આપેલું છે અને મેટલ જોઈનિંગ પ્રોસેસ છે 20 માર્ક્સનું, જેમાં વેલ્ડિંગ પ્રોસેસ પણ આપેલું છે અને એડહેસિવ મટીરિયલનો ટોપિક આપેલો છે, બરાબર? તો જેને ફક્ત પાસ થવું છે એ ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2 પ્રિપેર કરશે, જેને મિડલમાં સ્કોર લાવવો છે એટલે કે તમે એવું માનો કે મારે 30-35 માર્ક્સ લાવવા છે તો તમે 1, 2 અને 3 ચેપ્ટર કરી શકો છો, સ્કોર કરવો છે એટલે કે વધારે માર્ક્સ લાવવા છે। તો એવા સ્ટુડન્ટ્સે બધા જે ચેપ્ટર્સ છે બધા ચેપ્ટરના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સર્સ કરવાના રહેશે। જીટીયુમાં પાસ થવું એકદમ ઇઝી, એમાં તમારે બધું જ વાંચવાની જરૂર હોતી નથી। પર્ટિક્યુલરલી તમે છેલ્લા 5 પેપર પ્રિપેર કરો તો આરામથી તમે એમાં પાસ થઈ શકો। જે ક્વેશ્ચન આન્સર્સ મેં મૂક્યા છે એમાં જીટીયુના પેપર જ કન્સિડર કર્યા છે અને એમાં વારંવાર પૂછાય પહેલાં જે ક્વેશ્ચન આન્સર્સ મૂકવામાં આવ્યા છે। હવે તમારે જીટીયુમાં જે પેપર છે એ પેપર તમારે કઈ રીતે લખવાનું રહેશે અને તમે કઈ રીતે પ્રિપેર કરી શકો એની માટે મેં અહીંયા સમર 2020 એક પેપર લીધું છે અને મેં તમને જે રીતે કહ્યું કે ચેપ્ટર નંબર 1 અને 2 કરવું તો તમે માર્ક્સ સારી રીતે ગેઇન કરી શકો, તો એની માટે માર્ક્સ સાથે કયો ક્વેશ્ચન થઈ ગયો છે, કયા ચેપ્ટરમાંથી છે એ હવે હું તમને એક્સપ્લેન કરી દઉં। સૌથી પહેલો ક્વેશ્ચન છે જે 14 માર્ક્સનો હોય છે, જેમાં તમારે કોઈ પણ 7 ક્વેશ્ચન લખવાના હોય છે 2-2 માર્ક્સના। હવે 14 માર્ક્સનો જે ક્વેશ્ચન છે એમાં બધા ચેપ્ટરના ક્વેશ્ચન આન્સર્સ આવી જાય છે, બરાબર? તો એવા ક્વેશ્ચન એવા સ્ટુડન્ટ્સ હોય કે જેને નાના પ્રશ્નો ઇઝીલી યાદ રહી શકતા હોય તો એ લોકો 2-2 માર્ક્સના સવાલ કરી શકે છે ક્વેશ્ચન નંબર 1, બરાબર? હવે અહીંયા જે પેપર સ્કીમ છે, પેપર સ્કીમ તમારી કઈ રીતની થઈ ગઈ છે, તો 1-5 ક્વેશ્ચન તમને આપેલા હશે અને એમાં તમારે કોઈ પણ 4 ક્વેશ્ચન અટેમ્પ કરવાના છે, એટલે કે તમે કોઈ પણ એક ક્વેશ્ચન છે એ એક ક્વેશ્ચન આખે આખો તમે સ્કીપ કરી શકો છો। તમને ના આવડતો હોય તો તમે
ના લખો તો ચાલે, તમને બીજા ક્વેશ્ચનમાંથી 56 માર્ક્સમાંથી તમારે પાસ થવાનું છે. તો એવા સ્ટુડન્ટ્સ હોય કે જેને 2-2 માર્ક્સના ક્વેશ્ચન આવડે છે, 2-2 માર્ક્સ ઇઝી પડે છે અને એ લોકો ઇઝીલી યાદ રાખી શકે છે, તો તમે જીટીયુના છેલ્લા 5 પેપર લો અને એમાંથી જેટલા પણ 2-2 માર્ક્સના ક્વેશ્ચન પૂછાઈ ગયા છે અને એમાં બી ખાસ કરીને જે રિપીટેડ છે એ રિપીટેડ ક્વેશ્ચનના આન્સર લેવાના, બરાબર, અને એ વાંચીને અને તમે આ 14 માર્ક્સની પ્રિપેરેશન કરી શકો, બરાબર. અને ક્વેશ્ચન નંબર 1માં તો બધા જ ચેપ્ટરના ક્વેશ્ચન આવશે, એટલે એનો તો કોઈ સવાલ નથી કે આમાં તમારે સિલેક્ટેડ ચેપ્ટર કરવાના રહે છે. હવે આપણે આગળ વધીએ ક્વેશ્ચન નંબર 2 પર. હવે ક્વેશ્ચન નંબર 2માં કયા ચેપ્ટરમાંથી ક્વેશ્ચન આવે છે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે ડિફાઇન ધ ટર્મ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ ગીવ ક્લાસિફિકેશન, આ ચેપ્ટર નંબર 1નો ક્વેશ્ચન છે. એના પછી છે એક્સપ્લેન એની 3 મિકેનિકલ પ્રોપર્ટી ઓફ મેટલ, આ પણ ચેપ્ટર નંબર 1નો ક્વેશ્ચન છે. દેન એક્સપ્લેન હોટ રોલિંગ પ્રોસેસ વિથ નીડ સ્કેચ, આ છે ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન. દેન એક્સપ્લેન મેન્યુફેક્ચરિંગ ઓફ કોલેપ્સિબલ ટ્યુબ બાય ઇમ્પેક્ટ એક્સક્લુઝન, આ પણ ચેપ્ટર નંબર 2નો છે. દેન આફ્ટર ડિફરન્શિએટ બિટવીન કોલ્ડ વર્કિંગ એન્ડ હોટ વર્કિંગ, આ ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન છે. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન છે એક્સપ્લેન 3 હાઈ એન્ડ ક્લસ્ટર રોલિંગ મિલ વિથ નેટ સ્કેચ, આ પણ ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન છે. એક્સપ્લેન વાયર ડ્રોઈંગ વિથ નેટ સ્કેચ, ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન છે. ડિસ્ક્રાઇબ સ્પિનિંગ પ્રોસેસ વિથ નેટ, એટલે કે ક્વેશ્ચન નંબર 2 છે, ક્વેશ્ચન નંબર 2માં ચેપ્ટર નંબર 1 અને ચેપ્ટર નંબર 2ના ક્વેશ્ચન થાય છે. એટલે જો તમને ચેપ્ટર નંબર 1 આવડે છે અને ચેપ્ટર નંબર 2 આવડે છે તો તમે ઇઝીલી ક્વેશ્ચન નંબર 2માંથી 14 માર્ક્સ ગેઇન કરી શકો. હવે આ રીત આ વખતની પેપર સ્ટાઇલ પ્રમાણે તમારા પાસિંગ માર્ક્સ 18 છે, તો હવે તમારે ફક્ત કેટલા માર્ક્સ લાવવાના રહે, 4 માર્ક્સ લાવવાના રહે. જો તમને આમાંથી બધા જ ક્વેશ્ચન આવડતા હોય તો તમે ઇઝીલી 14 માર્ક્સ ગેઇન કરી શકો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન કયા કયા ચેપ્ટરમાંથી પૂછવામાં આવ્યો છે. તો ક્વેશ્ચન નંબર 3, મોલ્ડિંગ સેન્ડના મુખ્ય ઘટકો કયા છે, ઘટકનું કાર્ય સમજાવો, આ જે ક્વેશ્ચન છે કાસ્ટિંગનો છે. વોટ આર ધી એસેન્શિયલ પ્રોપર્ટી ઓફ મોલ્ડિંગ સેન્ડ, ચેપ્ટર નંબર 3નો ક્વેશ્ચન છે. દેન સ્ટેટ વેરિયસ પેટર્ન અલાઉન્સીસ ગિવિંગ પર્પઝ ઓફ, ચેપ્ટર નંબર 3નો ક્વેશ્ચન છે. ડિફાઇન કોડ એક્સપ્લેન એની 2 ટાઈપ્સ ઓફ કોડ, ક્વેશ્ચન છે. એક્સપ્લેન ડાય કાસ્ટિંગ પ્રોસેસ વિથ નીડ, 3નો ક્વેશ્ચન છે. સેન્ટ્રીફિકલ કાસ્ટિંગ વિથ નીડ સ્કેચ, ચેપ્ટર નંબર 3નો ક્વેશ્ચન છે. ડિફરન્શિએટ બિટવીન રોક ફોર્જિંગ એન્ડ પ્રેસ ફોર્જિંગ, આ છે ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન. આ ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન છે એટલે 4 માર્ક્સ આમાં આવી ગયા, તો 14 અને 4 18 માર્ક્સ થઈ ગયા. એન્ડ આફ્ટર શિયરિંગ એન્ડ એમ્બોસિંગ, આ છે ઓરમાં છે, ચેપ્ટર નંબર 2નો જ ક્વેશ્ચન. ચેપ્ટર નંબર 2નો ક્વેશ્ચન ક્વેશ્ચન નંબર 3માં 4 માર્ક્સમાં આવી જશે, તો અહીંયા 4 માર્ક્સ તમારા કવર થઈ ગયા. હવે અહીંયા જેટલા બી આ ક્વેશ્ચન છે બધા જ ચેપ્ટર નંબર 3ના ક્વેશ્ચન છે, તો તમે ચેપ્ટર નંબર 1 કર્યું હોય, ચેપ્ટર નંબર 2 રીડ કર્યું હોય અને ચેપ્ટર નંબર 3માંથી પણ તમને થોડું ઘણું આવડતું જ હશે. થોડા ઘણા ક્વેશ્ચન એવા જે હોય, રિપીટેડ ક્વેશ્ચન જે હોય, એ રિપીટેડ ક્વેશ્ચન તમારે વાંચી લેવાના. એટલે માની લો કે તમે આ જે આ 4 માર્ક્સ છે, આ બાકીના 10 માર્ક્સ છે, 10 માર્ક્સમાંથી તમે 5 માર્ક્સ તો એટલીસ્ટ આમાંથી કોઈ પણ તમે ક્વેશ્ચનનો આન્સર લખો તો તમને 5 થી 6 માર્ક્સ તો મળી રહે, એટલે 18 ને 6 24 માર્ક્સ તો આ થઈ ગયા. એટલે ક્વેશ્ચન નંબર 2 અને ક્વેશ્ચન નંબર 3 ફક્ત તમે અટેમ્પ કરશો તો બી તમે ઇઝીલી ME1માં પાસ થઈ જશો, અને જો ક્વેશ્ચન 2 અને ક્વેશ્ચન 3 તમે અટેમ્પ કરો છો તો તમારે ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 3 રીડ કરવું જરૂરી છે, બરાબર. એટલે કે ચેપ્ટર નંબર 2 અને ચેપ્ટર નંબર 3ના જેટલા બી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન તમારે પ્રિપેર કરી દેવાના. એટલે ક્વેશ્ચન નંબર 2 જે છે એ 14 માર્ક્સનો ક્વેશ્ચન છે અને ક્વેશ્ચન નંબર 3 છે એ પણ 14 માર્ક્સનો છે, એટલે 28 માર્ક્સ થઈ ગયા. તો તમે 56માંથી 28 લાવો તો બી તમારો સીસી ગ્રેડ આરામથી થઈ જાય, બરાબર. તો આ થઈ ગયું, અને ક્વેશ્ચન નંબર 1 તો તમે કરો છો તો એમાંથી પણ તમે માર્ક્સ ગેઇન કરી શકો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ, ક્વેશ્ચન નંબર 4. હવે ક્વેશ્ચન નંબર 4 છે એમાં મોસ્ટલી જે વેલ્ડિંગ પ્રોસેસ છે એ વેલ્ડિંગ પ્રોસેસના એક્ઝામ્પલ, સોરી, વેલ્ડિંગ પ્રોસેસના ક્વેશ્ચન પૂછાઈ ગયા હશે. તો જો તમે એવું ઈચ્છો કે મારે વેલ્ડિંગ ચેપ્ટર ભણવું નથી, મારે એ ચેપ્ટર અત્યારે હાલમાં સ્કીપ કરવું છે, તો તમે ચેપ્ટર નંબર 1 કરો, ચેપ્ટર નંબર 2 કરો અને ચેપ્ટર નંબર 3 કરો તો પણ તમે 30 થી 35 માર્ક્સ 56 ગેઇન કરી શકશો, બરાબર. કઈ રીતે? તો ક્વેશ્ચન નંબર 1 છે એ ક્વેશ્ચન નંબર 1માંથી પણ 1 થી 3 ચેપ્ટરના 2-2 માર્ક્સના સવાલ આવશે, એટલે એ તો તમે લખવાના છો.
क्वेश्चन नंबर टू है जेमा वन और टू ना क्वेश्चन आंसर हे मोटा ने ए बी क्वेश्चन बैंक में हे एट एना 14 मार्क्स तक मिली जैसे। क्वेश्चन नंबर थ्री है ए बी शू है तो चैप्टर नंबर थ्री और चैप्टर नंबर टू क्वेश्चन्स है। चैप्टर नंबर थ्री और टू तमें प्रिपेर करू हे तो एना पर मार्क्स तक इजीली मिली जैसे। तो एक बे त्रण क्वेश्चन्स ए प्रमाण तब प्रिपेरेसन करशो तो भी एम ई वन में तब इजीली पास थी सकसो। एवा स्टूडेंट्स है कि जेने कई ज नहीं वाँच्यू ए स्टूडेंट्स फक्त ने फक्त चैप्टर नंबर वन और चैप्टर नंबर टू ना मोस्ट इम्पोर्टंट क्वेश्चन्स भी वाँची ने जैसे तो एम ई वन में आराम थी पास थी जैसे। हवे एवा स्टूडेंट के जेने स्कोर करवानो छे तो एने ज आ क्वेश्चन नंबर फोर और क्वेश्चन नंबर फाइव की प्रिपेरेशन करवानी छे एटले के चैप्टर नंबर फोर की प्रिपेरेशन करवानी छे। अदरवाइज एवा स्टूडेंट्स है कि जे छेल्ली घड़ीए प्रिपेरेशन करी रहा छे और तेने 35-40 नो स्कोर करवो छे तो 1-3 चैप्टर करो इनफ छे। फक्त पास थवुं छे एवा स्टूडेंट पहेलू अने बीजू चैप्टर करशे। क्वेश्चन नंबर फोर छे आ क्वेश्चन नंबर फोर में चैप्टर नंबर फोर में थी ज बधा क्वेश्चन पूछाई गया छे जे मेटल जॉइनिंग प्रोसेस छे तमारा सिलेबस प्रमाणे चैप्टर नंबर फाइव बराबर। अहींया जे छेल्लो क्वेश्चन छे 7 मार्क्स नो ए ग्रीन सैंड मोल्ड नो पूछायेलो छे एटले के कास्टिंग माथी पूछाय छे तो आ बीजा 7 मार्क्स तमारा थई गया जो तमे कर्यो हशे आ क्वेश्चन तो तमे इजीली 7 मार्क्स पण गेन करी शकशो। हवे लास्ट क्वेश्चन हवे क्वेश्चन नंबर फाइव छे ए मिसेलेनियस छे एवुं कही शकाय केम के आ चैप्टर में चैप्टर नंबर थ्री और चैप्टर नंबर फोर ना क्वेश्चन्स छे। हवे क्वेश्चन नंबर फाइव एवो क्वेश्चन होय छे के जेमां तमने कोई ऑप्शन मिली रहेतुं नथी एटले મારા ગાઈડન્સ પ્રમાણે હું એવું પ્રિફર કરું છું કે તમે ક્વેશ્ચન નંબર ફાઇવ અટેમ્પ ના કરો તો સારું કેમ કે આમાં તમારો માર્ક્સનો લોસનો વધારે ચાન્સ રહે છે કેમ કે આમાં તમને કોઈ ઓપ્શન મળતું નથી મતલબ ક્વેશ્ચન નંબર ફાઇવ તમે અટેમ્પ કરો છો તો તમારે ચારે ચાર ક્વેશ્ચન અટેમ્પ કરવાના રહે છે અહીંયા તમને સામે એના ઓરમાં બીજું કોઈ ઓપ્શન મળતું નથી કે બીના ઓરમાં બીજું કોઈ ઓપ્શન મળતું નથી સીના ઓરમાં કોઈ ઓપ્શન મળતું નથી કે ડીના ઓરમાં બીજું કોઈ ઓપ્શન મળતું નથી એટલે ક્વેશ્ચન ફાઇવ જે છે કે તમે આ સ્કીમ પ્રમાણે સ્કીપ કરો તો વધારે સારું રહેશે કેમ કે ક્વેશ્ચન ટુ ક્વેશ્ચન થ્રી ક્વેશ્ચન ફોર એઝ વેલ એઝ ક્વેશ્ચન વનમાં પણ તમને ક્વેશ્ચન્સમાં ઓપ્શન્સ મળી રહે છે ક્વેશ્ચન ફાઇવમાં તમને ઓપ્શન્સ મળતા નથી તો પોસિબલ હોય તો ક્વેશ્ચન ફાઇવ જે છે એ અટેમ્પ કરવાનું ટાળો તો વધારે સારું રહેશે। હવે ક્વેશ્ચન ફાઇવ છે એમાં શું છે તો વેલ્ડિંગ ડિફેક્ટ એટલે કે ચેપ્ટર નંબર વન ઓક્સિએસિટિલિન ફ્લેમ એટલે કે ચેપ્ટર નંબર થ્રી સોરી ચેપ્ટર નંબર ફોર વેલ્ડિંગ ડિફેક્ટ ચેપ્ટર નંબર ફોર ચેપ્ટર નંબર ફોર એના પછી ગેટિંગ સિસ્ટમ એ ચેપ્ટર નંબર થ્રી અને કોર પ્રિન્ટ વેલ્ડિંગ અને બેન્ડિંગ આ મિસેલેનિયસ ક્વેશ્ચન છે વેલ્ડિંગમાંથી પૂછાયો છે સેકન્ડ નંબરના ચેપ્ટરમાંથી પૂછાયો છે અને થર્ડ નંબરના ચેપ્ટરમાં થઈ ગયો છે। ક્વેશ્ચન નંબર ફાઇવમાં તમને કોઈ જ જાતનું કોઈ પણ ઓપ્શન મળતા નથી એ મારા ગાઈડન્સ પ્રમાણે તમે ક્વેશ્ચન નંબર વન કરો જેમાં ચેપ્ટર નંબર વન ટુ અને થ્રીના જે બી ક્વેશ્ચન આવતા હોય બે માર્ક્સના અને તમને આવડતા હોય તો તમે અટેમ્પ કરી શકો છો। દેન આફ્ટર ક્વેશ્ચન ટુ આખો અટેમ્પ કરો આમાં તમને ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે। માની લો કે આમાંથી તમને કોઈ આ ક્વેશ્ચન આવડે છે એટલે તમે આ લખી લેવાના આ બેમાંથી કોઈ આવડે તો એ તમે એ લખી લેવાના ક્વેશ્ચન ફાઇવમાં તમને ઓપ્શન મળશે નહીં। ક્વેશ્ચન થ્રી ક્વેશ્ચન થ્રીમાં પણ તમને ઓપ્શન મળી રહે છે। ક્વેશ્ચન ફોર જે છે જેને સ્કોર કરવો છે એ ક્વેશ્ચન ફોર કરશે અને મારા ગાઈડન્સ પ્રમાણે તમે ક્વેશ્ચન ફાઇવ સ્કીપ કરો તો એ તમારા માટે સારું રહેશે। તો મેન્યુફેક્ચરિંગ એન્જિનિયરિંગ વન છે એન્જિનિયરિંગ વનની સબ્જેક્ટની જે પ્રિપેરેશન છે એ સબ્જેક્ટની પ્રિપેરેશન તમે આ રીતે કરી શકો છો। થેન્ક યુ।